હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્ર? સ્ટોક માર્કેટની વન ઓફ ધ બેસ્ટ યુટ્યુબ ચેનલ સંકલ્પ કેપિટલ ટ્રેડર્સમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે જે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એ એક એપિસોડ અથવા તો કોઈ એક વિડિયો પર્ટિક્યુલર કોઈ એક ટોપિક માટેનો છે. આજથી આપણે જે પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ એ પર્ટિક્યુલર ઓપ્શન સેલિંગ સ્ટાર્ટ કઈ રીતે કરવું, ક્યાંથી કરવું, અને ઓપ્શન સેલિંગ કરતા એના કરતા પણ પહેલા આવે છે કે સ્ટોક માર્કેટ શું છે, ક્યાંથી શરૂ કરવું, કઈ રીતે કરવું, કેમ કરવું, અને એ સિવાય એની પહેલેથી લઈને છેલ્લે સુધી બધી જ માહિતી જો તમારે એક જ સાથે એક જ સિરીઝની અંદર કમ્બાઇન્ડલી વન બાય વન જોવી હોય સિક્વન્સમાં, તો સંકલ્પ કેપિટલ ટ્રેડરની યુટ્યુબ ચેનલને ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ. તો આજથી આપણે એક નવી ચેનલ શરૂ કરવા જઈએ છીએ. નવી ચેનલ ઇન ધ સેન્સ કે નવી એક સિરીઝ શરૂ કરવા જઈ રહીએ છીએ જેનું નામ છે ઓપ્શન સેલિંગ ફોર બિગનર્સ ટુ ધ પર્ટિક્યુલર એ ટ્રેડિંગ માટે કે જે લોકો ઓપ્શન સેલિંગ થી પૈસા કમાવા માંગે છે. તો લેટ્સ સ્ટાર્ટ અવર ન્યૂ સિરીઝ ઓપ્શન સેલિંગ ફોર બિગનર્સ. ઓકે, જેમ મેં કીધું એમ કે બિગનર્સ છે, બહુ બધા લોકો એવું હશે કે જે શાયદ આ ટોપિક જેના માટે વર્થ ઇટ નથી, પણ બહુ બધા લોકો એવા હશે કે જેની માટે આ વસ્તુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યાંથી શરૂ કરવું, કેમ શરૂ કરવું અને કઈ રીતે શરૂ કરવું. સ્ટોક માર્કેટ શું છે, કઈ રીતે શરૂ કરવું અને કેવી રીતે આ વસ્તુને શરૂ કરવી. બરાબર છે? તો પ્લીઝ જો તમને આ વસ્તુનો આઈડિયા છે તો હજી એક વખત જોઈ લો, અને જો તમને આ વસ્તુનો આઈડિયા નથી તો સૌથી પહેલા તમારા આ 3 પોઈન્ટ્સને ક્લિયર હોવા જ જોઈએ કે કેમ, કઈ રીતે અને ક્યાંથી. ઓકે, તો આના પોઈન્ટ્સને આપણે વન બાય વન સ્ટાર્ટ કરીએ. બરાબર છે? ઓકે, સૌથી પહેલા વેન વી કેન સ્ટાર્ટ. વેન એટલે ક્યારે શરૂ કરવું જોઈએ. વેન સ્ટોક માર્કેટ વસ્તુ એવી છે કે એ વસ્તુને શરૂઆત કરવા માટે તમારે બહુ બધી વસ્તુને એક જ સાથે જોવી પડે છે. જેમ કે એઝ પર એક્ઝામ્પલ, જો તમે સ્ટોક માર્કેટની અંદર શરૂઆત કરવા માંગો છો તો સૌથી પહેલા હું એવું કહીશ કે સૌથી પહેલા તમારે આ વસ્તુની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ અને કેમ શરૂઆત કરવી. કેમ શરૂઆત કરવી જોઈએ એના બહુ બધા રીઝન છે કે when we can start, how we can start and why we can start. સૌથી પહેલા when we can start, ક્યારે શરૂઆત કરવી. તો પર્ટિક્યુલર જ્યારે તમારી પાસે કોઈ રિસ્પોન્સિબિલિટી નથી અથવા તો છે તો એટલે હદ સુધી નથી કે જે સામેવાળાને ઇમ્પેક્ટ કરી શકે. શેર માર્કેટ છે, જેમ બિઝનેસના પોતાના પ્રોફિટ અને લોસ છે, પ્રોન્સ અને કોન્સ છે, ફાયદા અને નુકસાન છે, તો એવી રીતે શેર માર્કેટના પણ પોતાના ફાયદા અને નુકસાન છે. જેમ કે અગાઉ એમ કહું કે શેર માર્કેટ, જેમ કે આપણે બહુ બધા લોકોના મોઢે સાંભળે છે કે શેર માર્કેટ ના કરવું. કેમ ના કરવું જોઈએ? કારણ કે શેર માર્કેટમાં અપ એન્ડ ડાઉન વધારે આવે છે. જે રીતે અપ એન્ડ ડાઉન વધારે આયા કરે છે એમ તમારા પ્રોફિટમાં વધારો પણ થાય છે અને લોસમાં પણ વધારો થાય છે. તો એ વસ્તુ ત્યારે શરૂઆત કરવી જોઈએ જ્યારે તમે હજી સ્ટાર્ટિંગની એજમાં. સ્ટાર્ટિંગની એજ મતલબ when you are more than 20 to 30, in between 20 to 30 ની જો તમારી એજ હોય અને એ ટાઈમ પર જો તમે સ્ટાર્ટ કરો છો, 20 તો નહીં પણ એટલીસ્ટ 25 થી 30 ની જો તમારી એજ હોય અને એ ટાઈમે જો તમે સ્ટાર્ટ કરો છો તો આ પર્ટિક્યુલર બહુ જ સારી વસ્તુ. કેમ? કારણ કે લોકોનું જે સપના છે, જેમ કે ઘર લેવું, ગાડી લેવું અને પોતાનું એક ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી લાવી, એ લોકોને જોતો હોય એટ ધ એજ ઓફ 35. 35 ની એજમાં જો તમારે તમારું ઘર, તમારી ગાડી અને પ્રોપર ફાઇનાન્શિયલ સિક્યુરિટી જોતી હોય તો એ ટાઈમ માટે તમારે એટલી 7 થી 8 વર્ષ આપવા જોઈએ પર્ટિક્યુલર સ્ટોક માર્કેટની અંદર કે જેથી કરીને તમે તમારું એક બેકગ્રાઉન્ડને સેટ કરી શકો. બરાબર છે? તો ક્યારે સ્ટાર્ટ કરવું જોઈએ? પહેલી વસ્તુ એજ માટે. બીજી વસ્તુ પ્રોપર નોલેજ. પ્રોપર નોલેજ નો મતલબ શું છે? કોઈ પણ વસ્તુ છે, તમે કોઈ પણ વસ્તુ ખરીદી કરવા જાઓ છો, ચાહે કોઈ શાક માર્કેટની અંદર જાઓ છો અથવા તો કોઈ જો જેન્ટ્સ સાંભળતા હોય તો એની માટે તમે કોઈ બિઝનેસ શરૂ કરો છો, કોઈ પણ વસ્તુની જ્યારે તમે સ્ટાર્ટિંગ કરો છો તો એના તમે સારા ટર્મ્સ, ખરાબ ટર્મ્સ, એના પ્રોફિટ, એના લોસ,
ખરાબ થાય તો કેટલા હદ સુધી થઈ શકે છે, ને સારું થાય તો કેટલા હદ સુધી થઈ શકે છે, એ બધી વસ્તુને આપણે જયારે કેલ્ક્યુલેશન કરીએ અને બેસાડીએ ત્યારે પછી આપણે કોઈ નવી વસ્તુને સ્ટાર્ટ કરીએ છીએ. જેમ કે ફોર એક્ઝામ્પલ કે તમે ઘર લેવા માટે જાઓ છો, બરાબર છે, તો ઘર લેવા માટે તમારી પાસે જે ડાઉન પેમેન્ટ હોવી જોઈએ એ ડાઉન પેમેન્ટ જ્યાં સુધી તમારી પાસે અશ્યોર નથી થઈ જતી ત્યાં સુધી તમે ઘર લેવાનું નહીં વિચારો. કેમ? ડાઉન પેમેન્ટ વગર ઘર નહીં મળે. તો કહેવાનો મતલબ એવું છે કે જ્યાં સુધી તમને શેર માર્કેટનું પ્રોપર નોલેજ નથી મળતું, કેમ શરૂ કરવું, ક્યાંથી શરૂ કરવું, કઈ રીતે શરૂ કરવું, એ પહેલા શરૂઆત ના કરવી જોઈએ, બરાબર છે. અને બીજું ઓકે બીજું એક પ્રોપર નોલેજ અને એક સમ ઓફ કેપિટલ. કેપિટલ કેટલું? તો કેપિટલ હું એવું માનું છું કે 5 લાખ બી હોઈ શકે છે, પણ એટલીસ્ટ 2.5 લાખ થી 5 લાખ 2.5 લાખ થી 5 લાખ જેટલું જો તમારી પાસે કેપિટલ હોય તો એ બેસ્ટ રહેશે. હું એવું નહીં કહું કે શેર માર્કેટની અંદર શરૂઆત નથી હોતી, પણ મેં જેમ કીધું એમ કે હું ઓપ્શન સેલર છું, તો ઓપ્શન સેલર માટે એટલીસ્ટ 2.5 લાખ હોવા નીડ છે, જરૂરિયાત છે કે એટલીસ્ટ તમારી પાસે જો 2.5 થી 3 લાખ રૂપિયા હોય તો તમે એક સારા એવા સ્ટેજની અંદર ઓપ્શન સેલિંગની અંદર સારી રીતે પૈસો તમે કમાઈ શકો. તો આ વાત હતી આપણી કે કેમ શરૂ કરવું, ક્યારે શરૂ કરવું, બરાબર છે. હવે બીજું એવું છે કે when, why we can start. તો સીધી વસ્તુ છે, જ્યારે તમે કોઈ પણ જગ્યાએ બિઝનેસ કરો છો, કોઈ પણ વસ્તુને કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરો છો, તો તમે હંમેશા શું ચાહો છો કે મને એક રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ બેસ્ટ ઓફ બેસ્ટ મળે. રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ માટે હું એવું માનું છું કે તમારી પાસે હું થોડા ક્રાઇટેરિયા મૂકું છું, જેમ કે તમે ગોલ્ડની અંદર ઇન્વેસ્ટ કરી શકો છો, બરાબર છે. રિયલ એસ્ટેટની અંદર ઇન્વેસ્ટ કરી શકો છો. બીજું હું એવું માનું છું, ગોલ્ડની અંદર કર્યું, રિયલ એસ્ટેટની અંદર કર્યું, કોઈ એક બિઝનેસની અંદર કર્યું પર્ટિક્યુલર, બરાબર છે. પછી એક આવે છે કે આપણે બેન્કિંગ સેક્ટરની અંદર જોઈએ કે સેવિંગમાં કર્યું, બરાબર. પછી કે કરંટ અકાઉન્ટ્સની અંદર કર્યું બેંકની અંદર. પછી સપોઝ કે મ્યુચ્યુઅલ ફંડની અંદર કર્યું, અને લાસ્ટ હું લઉં છું સ્ટોકમાં, બરાબર છે. ફર્ક શું છે? ફર્ક એ છે કે તમને આ બધાની અંદર રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ કેટલું મળે. તો ગોલ્ડની અંદર હું એવું માનું છું કે 4 થી 5% એન્યુઅલી તમને મળે છે. રિયલ એસ્ટેટ ડિપેન્ડ કરે છે, અને સૌથી પહેલા કે રિયલ એસ્ટેટની અંદર તમે 2.5 લાખ રૂપિયાથી રિયલ એસ્ટેટમાં તમે ઇન્વેસ્ટ નહીં કરી શકો. રિયલ એસ્ટેટની અંદર ઇન્વેસ્ટ કરવા માટે પણ તમારી પાસે મિનિમમ કેપિટલ 10 લાખ આસપાસ હોવું. તો રિયલ એસ્ટેટમાં બે છે, એક તો તમને રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઓછું મળે છે, પ્લસ રિયલ એસ્ટેટની અંદર ઇન્વેસ્ટ કરવા માટે તમારી પાસે કેપિટલ મોર ધેન ઇનફ હોવું જોઈએ. તો હું માનું છું કે 5 થી 7% મળે છે રિયલ એસ્ટેટ. સેમ મેં કીધું બિઝનેસની અંદર હું એવું માનું કે શાયદ 10 થી 12% મળી જાય, બટ એની અંદર પણ એક પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ શું છે? સેમ એઝ કીધું એમ કે કોઈ પણ તમારે જો બિઝનેસ શરૂ કરવો છે તો એ બિઝનેસની અંદર પણ તમારી પાસે એક અમાઉન્ટ ઓફ કેપિટલ હોવી જોઈએ કે જેથી કરીને તમે બિઝનેસને ગ્રો કરી શકો છો, એની એડવર્ટાઇઝમેન્ટ કરી શકો છો, અથવા તો એ બિઝનેસ માટેના જે તમારા થોડા ફોલોઅપ્સ લેવા પડે છે તમે લઈ શકો છો. એની માટે પણ એક તમારી પાસે સર્ટેન અમાઉન્ટ હોવું જોઈએ. તો મિનિમમ અમાઉન્ટ જેમ કે 2.5 લાખના અમાઉન્ટથી તમે એ વસ્તુને એટલી ઇઝીલી સ્ટાર્ટ નહીં કરી શકો. સેવિંગમાં તો 0% તમને મળે છે, સોરી, સેવિંગની અંદર અગેન 4 to 5% મળે છે. કરંટ અકાઉન્ટની અંદર તમને મળે છે 0%. મ્યુચ્યુઅલ ફંડની અંદર મળે છે 12 થી 16%, જ્યારે સ્ટોક માર્કેટની અંદર તમને મળે છે 18 થી 20%. આજે મેં તમને એક રેન્ડમ આંકડો કીધો. જો એવું નહીં કહું કે રિયલ એસ્ટેટની અંદર 5 થી 7% મળે છે, પણ હું એવું કહીશ કે રિયલ એસ્ટેટની અંદર મિનિમમ 5 થી 7% મળે છે, એ કન્ફર્મ છે, બરાબર છે. પછી જેવી તમારી જગ્યા, પણ જે રિયલ એસ્ટેટ અને બિઝનેસની વાત છે એની અંદર પ્રોબ્લેમ જ એ છે કે તમારે એની અંદર સ્ટાર્ટ કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ વધારે જોશે. એ ઇન્વેસ્ટમેન્ટ માટે તમારે પૈસા જોશે, ને પૈસા તમારે ક્યાંકથી તો લાવવા પડશે, બરાબર છે. તો એના માટે કેમ સ્ટોક માર્કેટ અત્યારે
મેં તમને આના પ્રોફિટ કીધા, લોસ બી હું તમને પછીથી આપણને હું કહીશ કે ભાઈ કેમ લોસ થાય છે, તો એને કઈ રીતે તમે ઘટાડી શકો છો, પણ એ સેકન્ડ વાત. સૌથી પહેલા વાત હતી કે વાય, કેમ સ્ટોક માર્કેટ કરવું જોઈએ, વાય, વેન. હવે આ થર્ડ પોઈન્ટ આવે છે હાઉ. હાઉ વી કેન સ્ટાર્ટ. ઓકે, હાઉ વી કેન સ્ટાર્ટ. તો કઈ રીતે તમે શરૂઆત કરી શકો છો સ્ટોક માર્કેટ. તો જેમ મેં તમને કીધું એમ, મેં તમને કીધું એમ હાઉ વી કેન સ્ટાર્ટ. સૌથી પહેલા તમારી પાસે એક મિનિમમ કેપિટલ હોવું જરૂરી છે. એ કેપિટલ હોવા પછી તમારી પાસે એક પ્રોપર એટલે એટલું પ્રોપર નોલેજ કે જે તમને પ્રોપર નોલેજ એટલે કે એ પ્રોપર નોલેજ કે જેનાથી તમે તમારા કેપિટલની ગ્રો કરી શકો છો, પ્લસ તમે તમારા રિસ્કને ઓછી કરી શકો છો. થર્ડ, જ્યારે તમે આ વસ્તુને એક બિઝનેસના પર્સપેક્ટિવથી લઈશું, ખાલી અને ખાલી પ્રોફિટની જોડે જોડે તમારે આની અંદર લર્નિંગ કરવું પડશે, શીખવું પડશે. સ્ટાર્ટ થતા શાયદ એવું પણ હોઈ શકે કે સ્ટાર્ટિંગના મહિનામાં 3 થી 4 મહિનામાં તમે પ્રોફિટ ના કરો અને લોસ કરો, યા તો ઝીરો પર રહો, તો બહુ બધા ટર્મ્સ અને કન્ડિશન્સ આવે છે કે જ્યારે તમને એવું થાય છે કે ભાઈ નહીં કરવું, અથવા તો આ સારી વસ્તુ નથી, અથવા તો બેસ્ટ નથી, આના કરતા બેટર કે હું એફડી ની અંદર કરી શકું. બરાબર છે? ઓકે, સી આઈ મિસ ધ પોઈન્ટ કે ગોલ્ડની સાથે સાથે સેવિંગ કરંટની સાથે સાથે તમે આની અંદર એફડી ને પણ જો ઇન્ક્લુડ કરો તો એફડી ની અંદર પણ મોર દેન તમને 7% રિટર્ન મળે છે. ઓકે, આઈ રાઇટ ઇટ ડાઉન. ફિક્સ ડિપોઝિટ જે કે જેની અંદર 7% મળે છે. ઓકે, તો હા, કેપિટલ, પ્રોપર નોલેજ, બિઝનેસ કે બિઝનેસમાં પણ સપોઝ એવું હોય કે સપોઝ ફિક્સ નથી કે તમને સ્ટાર્ટિંગમાં તમને પ્રોફિટ થાય જ, બરાબર? ક્યારેક ક્યારેક એવું હોય કે તમે લોસ ભી લો અથવા તો તમે ઝીરો ની અંદર નીકળો. બટ પ્રોબ્લેમ ઇઝ કે તમને જ્યારે તમારું કેપિટલ નાનું છે, આજ નહીં તો કાલ જ્યારે તમારું કેપિટલ મોટું થશે, તો એ ટાઈમ પર તમે અત્યારે જે રિસ્ક અથવા તો અત્યારે જે તમે મિસકન્સેપ્શન કરો છો, અથવા તો તમારા જે કેપિટલ છે એને થોડા રિસ્ક ઉપર રાખો છો, નથી આવડતું સ્ટીલ, તો જ્યારે તમારું કેપિટલ ગ્રો થશે એ ટાઈમ પર તમે આટલું મોટું રિસ્ક નહીં લઈ શકો. સો પ્રોપરલી તમે આને એક બિઝનેસ પર્સપેક્ટિવ થી લો. જેમ બિઝનેસ શરૂ કરતા પહેલા તમે એના પ્રોફિટ લોસ ક્યાંથી શરૂ કરવું, કઈ રીતે શરૂ કરવું, એને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ કયા કયા હોવા જોઈએ, કયા કયા ક્રાઇટેરિયાને આપણે ધ્યાનમાં રાખીને ચાલવાનું છે, એ બધી વસ્તુને આપણે એક સાથે જોઈએ છે. તો સ્ટોક માર્કેટને પણ એક બિઝનેસના પર્સપેક્ટિવથી લો કે જેથી કરીને તમે આની અંદર એટલા ઊંડા સુધી ઉતરી જાઓ કે તમને આઈડિયા આવે કે કેટલું હોવું જોઈએ, કઈ હદ સુધી હોવું જોઈએ, પ્રોફિટ બી મારો કેટલો હોવો જોઈએ અને લોસ બી મારો કેટલો હોવો જોઈએ. તો ક્યારે સ્ટાર્ટ કરવું જોઈએ? જ્યારે તમારી પાસે એક મિનિમમ અમાઉન્ટ ઓફ કેપિટલ હોય, એક પ્રોપર નોલેજ હોય, બિઝનેસ હોય અને એક પ્રોપર ગાઈડન્સ હોય. પ્રોપર નોલેજ હોવું અને પ્રોપર ગાઈડન્સ હોવુંમાં ફરક છે. નોલેજ શાયદ એવું છે કે મારી પાસે બધું નોલેજ હોય, પણ હું મારામાં એક રિસ્ક લેવાની કેપેસિટી ના હોય, પ્રોપર ગાઈડન્સ ના હોય, મને કોઈ કહેવા વાળું ના હોય, અથવા તો હું ખુદ ફિયર ફ્રી ના હોઉં કે ભાઈ ઓકે ચલો થોડું ઘણું રિસ્ક આવશે તો ચાલશે, અથવા તો મારામાં એટલી કેપેબિલિટી ના હોય, તો શાયદ એવું થાય કે નોલેજ હોવા છતાં પણ હું એ વસ્તુને સ્ટાર્ટ ના કરી શકું. તો એ પ્રોપર ગાઈડન્સ જ્યારે તમે એક સારા એવા મેન્ટોરને ફોલો કરો છો કોન્સ્ટન્ટલી, તો શાયદ એવું થાય કે તમે આની અંદર જલ્દીથી જલ્દી સારાથી સારું કેપિટલ અર્ન કરી શકો છો, બનાવી શકો. તો કંઈક આટલા પોઈન્ટ્સને આપણે સ્ટાર્ટિંગમાં ધ્યાન રાખવા જોઈએ. ક્યારે શરૂ કરવું, કેમ શરૂ કરવું અને કઈ રીતે શરૂ કરવું, જે મેઇન બેઝિક જે તમારી પાસે કોન્સેપ્ટ હોવો જોઈએ. એક વસ્તુ મેં તમને અહીં બાય રાઇટ ઇટ ડાઉન મેં તમને કહી દીધી છે કે કેટલી વસ્તુ કઈ રીતે અને કેમ હોવી જોઈએ. તો આઈ થિંક કે તમારા અહીંયા બધા જ જે ડાઉટ્સ છે એ ક્લિયર થઈ ગયા હશે. આઈ એમ હોપિંગ કે તમારા અહીંયા બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા હશે. આવી નવી રીતે આપણે આના પછી, આ હતો જે ફર્સ્ટ વિડીયો હતો આપણી સિરીઝનો,
જેમાં મેં તમને કીધું છે કે 3 જે તમારા બાયફોર્ગેશન ક્લિયર હોવું જોઈએ કે કેમ શરૂ કરવું, ક્યારે શરૂ કરવું અને કઈ રીતે શરૂ કરવું. પછી આના જે મેઇન આપણે ટેકનિકલ ફંડામેન્ટલ જે એનાલિસિસ છે એ પણ આપણે બેક ટુ બેક જોવાના જ છીએ. પણ જ્યાં સુધી તમારી પાસે આ 3 ક્વેશ્ચનના આન્સર ના હોય ત્યાં સુધી તમે આ વસ્તુની અંદર આગળ સારી રીતે ના જઈ શકો. તો આઈ એમ હોપિંગ કે તમારી પાસે અત્યારે તમારા સવાલોના જવાબ આવી ગયા છે અને તમે એ વસ્તુ પણ ડિસાઈડ કરી દીધું હશે કે આ 3 ની અંદર મારું કઈ જગ્યાએ બેસે છે, હું કઈ જગ્યાએ ફિટ બેસું છું કે જેથી કરીને હું માર્કેટ શરૂ કરી શકું છું કે નથી કરી શકતો અથવા તો નથી કરી શકતી. Right? So this is it. If you like my video, then please like, share and subscribe. Comments box ની અંદર comments કરો. પ્લસ જો તમને ગમે છે તો એ રીતે, નથી ગમતું તો એ રીતે, જો તમે કંઈક પ્લસ માઇનસ પોઈન્ટ કહેશો તો હું મારામાં એટલું ઇમ્પ્રુવ કરીને તમને એટલું સામે વધારે આપવાનું ટ્રાય કરીશ. અને ઇફ યુ લાઈક તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, વધારે ને વધારે શેર કરો, વધારે ને વધારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી મને એક મોટિવેશન મળે કે હા લોકોને મને સાંભળવી ગમે છે. હું જે કહું છું, મારી પાસે જે નોલેજ છે એ હું સામેવાળાને આપું તો શાયદ એ સામેવાળાને એટલી હેલ્પફુલ થઈ શકે. So yes, this is it. If you like my video, then please like, share and subscribe. Thank you.